નમસ્કાર દર્શક મિત્રો, અતિથિમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. અતિથિ એટલે એવો કાર્યક્રમ કે જે કાર્યક્રમમાં વિશિષ્ટ વ્યક્તિત્વ સાથે આપણી મુલાકાત કરાવે છે અને વાતો કરે છે. અંતરંગ આજે આપણી સાથે છે અતિથિ કાર્યક્રમમાં ગેસ્ટ ઓફ ધ ડે તરીકે ગુજરાતી સાહિત્યનું એક વાયબ્રન્ટ નામ, વાયબ્રન્ટ લેખક જય વસાવડા. જયજી, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. નમસ્કાર દેવાંગભાઈ, મને પણ બહુ મજા આવી રહી છે અહીં આવીને. જયભાઈ, નોર્મલી આવો પરિચય બધા બહુ આપતા હશે. જયભાઈ આટલા પુસ્તકો લખ્યા, આટલા પ્રવચનો કર્યા, પણ જય વસાવડાને પોતાને પોતાનો પરિચય આપવાનો હોય તો 5 સેન્ટેન્સમાં કયો પરિચય આપે? મને હરિવંશરાય બચ્ચનની એક પંક્તિ બહુ ગમે છે, મિટ્ટી કા મન, સોરી મિટ્ટી કા તન, મસ્તી કા મન, ક્ષણભર જીવન મેરા પરિચય. એક મોમેન્ટમાં આપણે બધા જીવતા હોઈએ છીએ. મિટ્ટી કા તન છે આપણું, તો તન છે માટીનું બનેલું છે, પણ જે મન છે એ મસ્તીનું બનેલું છે. એટલે મારો પરિચય મારે આપવાનો હોય તો હું આટલી જ પંક્તિઓમાં આપું. મસ્તીના મન વાળા જય વસાવડા. આપણે લહેરથી જીવીએ છીએ અને એવું નથી કે દુનિયામાં બધી જ મોમેન્ટ લહેરવાળી હોય. ક્યારેક મુશ્કેલીઓ પણ આવે તો એનો લહેરથી મુકાબલો કરીએ છીએ. ઓકે, હા, લહેરથી મુકાબલો કરો છો, મુશ્કેલી આવે તો પણ ઓલવેઝ. ક્યારે પરિચય નથી આપતા આપની મુશ્કેલીઓનો આપના ચહેરા પરથી? ઓલવેઝ એમાં એવું છે કે આપણે હસીએ ને તો આખી દુનિયા આપણી સાથે હસવામાં જોડાય, પણ આપણે રડીએ ને તો બાકીના બધાને રડવામાં બહુ રસ ન હોય. આ મારો અનુભવ છે વ્યક્તિગત. એટલે મેં એવું રાખ્યું છે કે આપણી મુશ્કેલીઓ, આપણી આફતો, આપણા સંજોગો, આપણે જે ઝઝૂમતા હોય એ શક્ય હોય ત્યાં સુધી બહુ દેખાડવું નહીં. જ્યાં સુધી એનું કામ ન હોય ત્યાં સુધી એ દેખાડવું નહીં. પણ આપણી મસ્તી, આપણી મોજ, આપણી લિજ્જત છે એ તો બાકીના બધાને પણ ચેપી રોગની જેમ છે. ભીતરમાં ક્યાંક તકલીફો હોય છે, મુશ્કેલીઓ હોય છે, પરંતુ એને એક્સપ્રેસ બને ત્યાં સુધી જાહેરમાં નથી કરતા. તો જી ક્યાં કરો છો? કેટલાક મિત્રો, મારી પાસે એવા સરસ કેટલાક મિત્રો છે કે જેમની સાથે વાત થઈ શકે. મારી પોતાની જાત, કારણ કે વાંચનને કારણે, આ બધું માધ્યમોને કારણે એવું બને છે કે જાત સાથેનો સંવાદ કરવાની મને ટેવ પડી છે. એકલા બેસી શકવાની, થોડીક વાત કરવાની, ચાલવા નીકળતા હોય ત્યારે પોતાની જાત સાથે વાત કરવાની. અને કેટલાક મેં કહ્યું એમ એવા મિત્રો છે કે જે ઓશિકાની ગરજ સારતા હોય. આપણે બધા આખા દિવસનો થાક, આખા દિવસના આંસુ, આખા દિવસના હાસ્ય, બધું જ અંતે તો ઓશિકાના શરણે મૂકીને સૂઈ જતા હોઈએ છીએ. જે વસાવડા નાનપણથી જ સારું બોલતા હતા, લખવાનું પણ નાનપણથી શરૂ કર્યું હતું કે કારણ કે નિબંધ, વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લેવો, એવોર્ડ જીતવા, સ્કૂલ ટાઈમમાં, કારણ કે જ્યારે બધા જ બાળકો સ્ટેજ ઉપર આવતા ક્યાંક ફીલ એવું કરતા હોય, ડર લાગતો હોય, પસીનો આવી જતો, એવા સમયે ક્યાંક જીન્સમાં જ ગળથૂતીમાં આ એક એક આવ્યું હોય ટેલેન્ટ. જી, ઘણી વખત આપ કહો છો પણ ખરા કે મારા પિતાજી જી જે નથી કરી શક્યા, અથવા તો જે એમના એમને એવોર્ડ ને રિવોર્ડ મળવા જોઈએ, જે મારા શબ્દો દ્વારા, મારા પરફોર્મન્સ દ્વારા આ બધું જ મારા પિતાજીને એવોર્ડ કે રિવોર્ડ મળતા હોય તેવું તમને ફીલ થાય છે? નાઉ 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 ધ ક્વેશ્ચન ઇઝ, એસ્ટાબ્લિશ પરિવારે જ કર્યો હતો કે જય વસાવડા બહુ સારો વક્તા છે, કે પછી સોસાયટીએ કર્યા હતા? ના, પરિવારે તો માત્ર ઘડતર કર્યું. એમને કોઈ વક્તા તરીકે અથવા તો લેખક તરીકે મૂકવાનો કોઈ કોઈ પ્રોજેક્શનનો વિચાર જ નહોતો. ખાલી મમ્મી પપ્પાએ ઘેર ભણાવ્યો, મમ્મીએ મોટાભાગનું શિક્ષણનું કામ કર્યું અને પપ્પાએ બહારનું આયોજન, એટલે પુસ્તકો લઈ આવી દેવાનું, વાર્તાઓ કહેવાનું, એવું બધું કામ કર્યું. એ બંનેનું સરસ કોમ્બિનેશન થયું મારા બચપણમાં. એ લોકોને પણ ઘણી મુશ્કેલીઓ આવી, આર્થિક મુશ્કેલીઓ પણ આવી, કેટલીક શારીરિક મુશ્કેલીઓ પણ આવી, પણ એમની વચ્ચે એમણે મને ક્યાંય એની તકલીફ ન પડે મારા અભ્યાસમાં, ઘડતરમાં, એનું ધ્યાન રાખ્યું. હવે એનું જે આફ્ટર ઇફેક્ટ આવી એ આ લેખન વક્તૃત્વમાં આવી, એના બે કારણ છે. એક તો હું કોલેજની અંદર હતો ત્યારે કેટલીક આર્થિક બાબતોને કારણે મેં એવું નક્કી કરેલું કે મારી ફી જાતે ભરવી, તો ત્યારે ઘણી બધી નિબંધ વક્તૃત્વની સ્પર્ધાઓ થતી. સાવ શરૂઆતમાં તો હું નિબંધોમાં લેતો ત્યારે મારા પિતાશ્રી છે એ લખતા, એ જોઈને મને પ્રેરણા થતી અને હું કંઈક કંઈક લખતો અને બાકી વાંચતો ખૂબ. એટલે કંઈક કંઈક વાંચતા હોય, શબ્દો છે, એક્સપ્રેસ કરવાનું મન થયા કરે, એમ નિબંધો લખવાનું શરૂ કર્યું, વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લેવાનું શરૂ કર્યું, એના ઇનામોમાંથી ફી ભરવાની શરૂ કરી. અને પછી તો મેં નોકરી કરેલી કોલેજની અંદર, હું પ્રિન્સિપાલ હતો થોડો સમય, લેક્ચરર પણ હતો મેનેજમેન્ટનો, અને ત્યારે પછી એ છોડ્યું. પછી માત્ર લખવું અને બોલવું એવું નક્કી કર્યું અને એમાંથી આ લોકસાથ સાથે ગયો, કારવા બનતા ગયા. એવું બનતું ગયું કે હું તો હસતા એમ કહું છું કે હું ટોકરીઓ બાવો છું. ટોકરીઓ બાવો છે એ કે પરાણે માગે નહીં, ખાલી ઊભો રહે ટોકરી વગાડતો. પરંતુ આ બોલવામાં જે તે સમયે આ જે ધ વર્લ્ડ ઓફ વર્ડ્સ માં જ્યારે આપણે એન્ટ્રી કરી, એક શબ્દોની દુનિયામાં જ્યારે પ્રવેશ કર્યો, એવા સમયે એક ટેકનિક અલગ અલગ રીતે થતું હોય છે કે કઈ રીતે આ દુનિયામાં પ્રવેશ કરવો. એ પ્રવેશ કરતી વખતે ક્યારેક
જે ફ્લો ચાલતો હોય એ જ દિશામાં વિચારવું, એ જ દિશામાં બોલવું, એ જ દિશામાં લખવું, એ રીતે પણ આમાં જોડાવાય. બીજો એક પ્રયોગ હોય છે કે જે દિશામાં ચાલતું હોય એનાથી કંઈક વિપરીત બોલવું તો લોકોનું આકર્ષણ આપણા તરફ જાય અને લોકો આપણને રેકગ્નાઇઝ કરે. જય વસાવડાએ કયો રસ્તો પસંદ કર્યો? મેં બહુ સિમ્પલ રસ્તો પસંદ કરેલો. પેલી ફિલ્મનો ડાયલોગ છે ને, મેં સચ્ચી બાતે કહેતા હું, લોકો કો અપને આપ અચ્છી લગ જાતી હૈ, ન તો જાણી જોઈને વિપરીત થવું, ન તો જાણી જોઈને તરફેણમાં આવવું. માત્ર આપણને જે સાચું લાગે એ બહુ ખુમારીથી, વટથી, ખુદદારીથી અને કંટાળો ન લાગે એમ. કારણ કે ઓડિયન્સમાં બેસીને કંટાળો આવે એની મને ચીડ છે. એટલે કંટાળો ન આવે એમ, એને હ્યુમરસલી કહેવું, એને થોડી વાર્તામાં કોઈ પ્રસંગો સાથે કહેવું, કોઈ વાતને જેને કહેવાય ને કે શણગારીને કહેવી, પણ સાચી વાત જ કહેવી, આપણે અંદરથી જે ફીલ કરતા હોય એ જ કહેવું, એ જ એક્સપ્રેસ કરવું. અને પેલી જે પપ્પાવાળી વાત તમે કરી કે એમને જે તે સમયે અમુક પ્રકારના રિવોલ્ટ નહોતા મળ્યા, એટલે મને એમ લાગે કે એમણે સાહિત્યનું ઘણું તપ કર્યું, પણ એમની નોંધ ન લેવાની. મારી નોંધ લેવાની એ બને, બાકીનું એમનું તર્પણ થયું. એવું ઘણા સંતાનોમાં થતું હોય છે પાછળથી. તો એટલું જ, પણ એવું નથી રાખ્યું કે માતા પિતાએ જે કહ્યું અથવા તો એમણે જે ટ્રેનિંગ આપી કે એમના જે વિચારો હોય એ જ રિફ્લેક્ટ કરવા. મારા વિષયો કે મારી પસંદગી એમનાથી ઘણી જુદી છે. બહુ સિફતપૂર્વક સત્ય કહેવું, પરંતુ વિવાદમાં આવે તેવું સત્ય કહેવું. ના, એવું પણ નહીં, વિવાદો એની મેળે થતા હોય છે, ક્યારેક થતા હોય, ક્યારેક નથી પણ થતા હોતા. હું તો જે વાત કહેતો હું બહુ નેચરલી જ કહેતો હોઉં છું. ક્યારેક એવું બને કે એક વાત પાછળથી કોઈને એમ લાગે કે ઓહો આ તો વિવાદાસ્પદ વાત છે, પણ એ જ વાત હું 10 વર્ષ પહેલા કહી ચૂક્યો હું, મારા લખાણમાં હોય, મારા પુસ્તકમાં છપાયેલી હોય, એટલે એમના ધ્યાનમાં આવે ત્યારે એવી વાત. મારા માટે તો એ નેચરલ ટ્રુથ હોય, એટલે મેં તો અગાઉથી જ કહેતો હું. પરંતુ આના કારણે ક્યાંક એવું લાગે છે કે આ જે હતું એનાથી બેનિફિટ તો થયેલો બધા જોઈ રહ્યા છે. જય વસાવડા વર્ષોથી લખે છે, વર્ષોથી બોલે છે, અત્યારે અનેકો લોકો એને સાંભળે છે અને અનેકો લોકો વાંચે છે. આ ફાયદો થયો છે, પરંતુ સાથે સાથે આ સત્યની બોલવાની, સત્ય લખવાની ક્યાંક એવી ક્યાંક અમુક કિંમત પણ ચૂકવવી પડે છે. ચોક્કસ. એનું કારણ એ છે કે મોટાભાગે મારા ફિલ્ડમાં, જે મીડિયાના ફિલ્ડમાં હું કામ કરું છું, એમાં ચંદ્રકાંત બક્ષી એક શબ્દ સરસ વાપરતા, પત્રકારત્વ અને મિત્રકારત્વ. મિત્રકારત્વ એટલે કોઈની તમે વખાણ કરો, કોઈ તમારા વખાણ કરે, એક પ્રકારની કાર્ટેલ બને જે ખૂબ ચાલતી હોય છે. હું એકેયમાં જોડાતો નથી, હું નથી કોઈના વખાણ નથી કરતો, ટીકાઓ જ કરું છું, ખૂબ પ્રેમથી પ્રશંસાઓ કરું છું, પણ કોઈ વળતરના ભાગરૂપે નહીં. મને ગમી જાય તો કોઈ કવિતા ઉપર આખો લેખ લખી નાખું, અને મને ન ગમે તો કોઈ કાવ્ય સંગ્રહ મને 3 વખત મોકલાવે તો પણ હું એમાંથી એક કવિતા લઉં નહીં ક્યારેય મારા લેખમાં. એટલે એને કારણે લોકોને માઠું બહુ લાગે, લોકોને ઈગો હર્ટ થાય, એમને એમ લાગે કે આ આપણે રિમોટ કંટ્રોલ ઉપર ચાલનારી વ્યક્તિ નથી. એ જોવે પહેલાં બહુ માનથી બોલાવે, પછી એમ લાગે કે આ તો આપણે કંઈ નોંધ નથી લેતો. હું એમ કહું કે નોંધ તો મને કંઈક ગુણવત્તા લાગે, મને સજ્જતા લાગે કે મને ગમી જાય, છેલ્લે ગુણવત્તા સત્તા જવા દો, પણ ગમી જાય તો લો, મને ગમતું જ નથી એની નોંધ પરાણે તો ન લો. એટલે એને એ કિંમત ચૂકવવી પડે. બીજી એ કે આપણે ત્યાં એવું પણ છે કે થોડાક તમે સેટિંગ કરો, જુગાડ જે શબ્દ આપણે ત્યાં વાપરવામાં આવે છે, તો તમે આર્થિક રીતે થોડા વધારે સુખી અને સલામત થઈ શકો. હવે એમાં હું પડતો નથી, હું સારા પૈસા લઉં, હું એમ કહું કે હું સારું લખું છું ને સારા પૈસા લઉં, સારું બોલું છું ને સારા પૈસા લઉં, પણ કોઈ ફિક્સિંગ કરાવી દેવાનું, કોઈ બે પાર્ટી વચ્ચે મીટિંગ કરાવી દેવાની, એના માટેના કંઈક ચાર્જ કરવાના, એવું કરશે નથી. આ બધા પ્રયત્નો આપે કીધું કે હું આ બધું કરતો નથી, જે ખરેખર આ ઇન્ડસ્ટ્રીમાં ચાલે છે એ જ વિશેની વાતો કરીશું એક નાનકડા વિરામ બાદ. દર્શક મિત્રો, સમય થયો છે વિરામનો. જય વસાવડા સાથેની બીજા તબક્કાની વાતો એક વિરામ બાદ. જનતાનો અવાજ જુઓ દરરોજ બપોરે 2:30 કલાકે. બોલિવૂડ ન્યૂઝ રવિવારે રાત્રે 8:30 કલાકે. વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપનું કાર્યક્રમ અતિથિમાં. આપણે વાત કરી કે ઇન્ડસ્ટ્રીમાં જે નોર્મલી ટ્રેન્ડ ચાલતો હોય છે અથવા તો લોકોની જે ડિમાન્ડ હોય છે કે હું કહું એવું લખો, કોકને ગમે એવું લખો, અથવા તો ક્યાંક આપે કીધું જુગાડમાં ક્યાંક કોકના વિરુદ્ધમાં લખવા માટેનું પણ ક્યાંક પેમેન્ટ થતું હોય છે. જી, ડુ યુ ફીલ દેટ કે આજની તારીખમાં પણ મોટા માથાઓના, મોટા નામના આ રીતે દુરુપયોગ થતો હોય છે? હા, એવું મેં ક્યારેક ક્યારેક જોયું પણ છે. જેટલું લોકો માને છે એટલી હદ નથી થતો. આપણે ત્યાં લોકોને અતિશોક્તિ અલંકારમાં વાત કરવાની ઘણીવાર ટેવ હોય છે, એટલે એમ લાગે છે કે મીડિયામાં બધા જ કરપ્ટ છે અથવા તો બધા આમ જ કરતા હશે કે આ જ ધારાધોરણ હશે. સાવ એવું પણ નથી. તમે પણ મીડિયામાં છો, હું પણ મીડિયામાં છું, પણ એવું નથી કે સાવ બધું જ બહુ જેટલું રૂપાળું દેખાય છે, જેટલી ક્રાંતિની મૂલ્યોની વાતો થાય છે એવું જ આચરણ કરતા હોય. ઇનફેક્ટ
મેં તો બહુ મોટો દંભ જોયો છે. આપણે ત્યાં નિસ્બતની, ક્રાંતિની, આમ સામાજિક સેવાની એવી બધી વાતો કરનારા લોકોને ઘણી વખત હું એમ ખૂદતો હોઉં છું કે હું તો ક્યારેક એન્ટરટેનમેન્ટની વાત કરું, હું તો ક્યારેક જવાનીની મસ્તીની વાત કરું, એમ લાગે કે આ ભાઈ તો જરા કેપિટાલિસ્ટ નેચરના છે. મેં તો ઉલટું જોયું છે કે આવી વાતો કરનારા કેટલાય લોકો ખૂબ આરામની જિંદગી જીવતા હોય છે, ખૂબ પોતાની રીતે એક થોડાક હજાર રૂપિયા ક્યાંક વધારે મળતા હોય એના માટે એની લોયલ્ટી અથવા તો એની પોતાની જે કમિટમેન્ટ હોય છોડી પણ દેતા હોય છે, બહુ સિફતપૂર્વક પાર્ટી બદલાવી નાખતા હોય છે, અને એમ છતાં એ પાછા નિસ્બતની અને મૂલ્યોની વાતો કરવા માટે હરહંમેશ હાજર હોય છે. એ સિદ્ધાંતોની બહુ મોટી મોટી વાતો કરતા હોય અને મોટાભાગે બહુ સારા મજાના બંગલામાં રહીને પણ કરતા હોય. બંગલામાં ન રહેતા હોય તો મેં કહ્યું એમ ફિક્સિંગના કે એવા પ્રકારના કે જીવનચરિત્રો માંજી દેવાના, મઠારી દેવાના એવા કામ કરતા કરતા પણ કરતા હોય. એટલે મેં બહુ નિયમ બહુ સ્પષ્ટ રાખ્યો છે કે આવું થતું હોય છે. યુ આર ક્લેમિંગ ધેટ કે યુ આર વર્કિંગ એથિકલ. ઓલમોસ્ટ હું મારી જાતને, મેં હું ઘણીવાર કહેતો હોઉં છું કે મારી જવાબદારી મારો અંતરાત્મા, મારો ઈશ્વર અને મારા માતા પિતા એના તરફ હોય. એ સિવાય બાકીના બધે જ સોસાયટીને હું આવું શું કામ લખું, શું કામ નહીં, હું આમ શું કામ વર્તું, શું કામ નહીં, એને દરેક વખતે જવાબ દેવાનું ન હોય. કારણ કે મારા ઘડતરમાં જો ફાળો હોય તો આ પરિબળોનો છે તો એમને હું જવાબ દે ગણાવું, મારા એડિટરને હું ચોક્કસ જવાબ દે ગણાવું. પણ મને સદનસીબે ગુજરાત સમાચારમાં એટલું સરસ ફ્રીડમ મળી છે કે મને ક્યારેય એવી રીતે રોકવા ટોકવામાં નથી આવ્યો કે તમે આમ ન લખો કે આમ ન લખો. બોલવામાં પણ મેં એવું રાખ્યું છે આયોજકોની સાથે પ્રેમથી વાત કરવાની, પણ ક્યારેય કોઈ પણ ફિલ્ડમાં જવાનું, મારાથી વિરુદ્ધ વિચારધારાવાળો વ્યક્તિ પણ મને બોલાવે તો હું બોલવા માટે જાઉં, ન જવું એવું નહીં. વિચારનું વાવેતર કરવા ક્યાંય પણ જવાનું, પણ આપણા વિચાર ફેરવી નહીં નાખવાના. ત્યાં ગયા હોઈએ એટલે પછી એને વિચાર કરવાના એવું નહીં. સાંભળ્યા પછી વડીલો ઠપકો આપે, નારાજ થાય, એને એમ લાગે કે ભાઈ અમે સિનેમાનો વિરોધ કરીએ છીએ, તમે આવીને સિનેમા ઉપર બોલી ગયા તો એવું લાગે. પણ હું ત્યાં જાઉં ખરું, હું એવું એવું આભડછટ ન રાખું કે ભાઈ આ મારા વિચારની વ્યક્તિ નથી તો આમની પાસે ન જવાય, આમને ન મળાય, એવું નહીં. કોઈ પણ જગ્યાએ જવાનું આપણા વિચાર લઈને. સિનિયર સાહિત્યકારોને બિલકુલ ટાર્ગેટ બનાવીને જય વસાવડા પોતે સસ્તી લોકપ્રિયતા મેળવે છે, આવું પણ એક આક્ષેપ છે. મને તો અમુક સિનિયર સાહિત્યકારો ખૂબ ગમે છે, દાખલા તરીકે ચંદ્રકાંત બક્ષી, ગુણવંત શાહ, આ બધા જે કટાર લેખકો. બીજું કેટલા બધા નગીનદાસ સંઘવીથી માંડીને રમણલાલ સોની જેવા એવા કેટલાય લોકોને તો વાંચી વાંચીને હું મોટો થયો છું. હું તો ઘણી વખત એમના ઉપર આખે આખા લેખો લખી ચૂક્યો છું કે આ બધાને કારણે મારું ઘડતર થયું. ઝવેરચંદ મેઘાણી હોય, આવા બધા કે જે નથી અત્યારે દુનિયામાં, હસમુખ ગાંધી હોય, તો આ બધાને હું વાંચતો ન હોત તો મોટો ન થયો, તો આ બધાય સિનિયર છે. આનો અર્થ એ થયો કે જે સિનિયર છે, દંભી છે અને જેમને પોતાનો કક્કો ધરાર જૂની પેઢીના માણસ તરીકે ખરો કરાવવો છે, એમને હું ખૂદતો હોઈશ. બાકી સિનિયર હોવું કંઈ મારા માટે કોઈ કંઈ નેગેટિવ બાબત નથી. ફક્ત વાંક કાઢવો, કોકના માટે ઘસાતું બોલવું, પણ જય વસાવડાએ ક્યારે પોતે ઇનિશિયેટિવ નથી લીધું કે ચાલો આ પ્રયોગ હું કરીશ. કોક કરે છે એને ક્રિટિસાઇઝ જય વસાવડા કરે છે, પણ જય વસાવડાએ ક્યારે ઇનિશિયેટિવ નથી લીધું કે ચાલો ઓકે જે અપકમિંગ આર્ટિસ્ટ છે, અપકમિંગ રાઇટર છે, આ બધા લોકોને ચાલો હું પ્રોમ્પ્ટ કરું, લિફ્ટ કરું. એવું મેં બંને પ્રોજેક્ટ થાય એવી રીતે નથી લીધું. બાકી ઘણા બધા એવા લેખક મિત્રો છે, મારા યુવાન વાચકોમાંથી ઘણા લેખક બન્યા. એમાં એવું નથી હું કહેતો કે મારો ફાળો હોય, એટલે જ હું ક્લેમ નથી કરતો. હું એમ માનું છું કે કોઈ પણ માણસ કોઈ કામ કરતો હોય તો એમાં એની ટેલેન્ટ હોય, એની સાથે જે ક્ષણે એ જ્યાં પહોંચ્યો હોય એ મોમેન્ટ હોય, જેને લોકો લક કહેતા હોય છે એ મોમેન્ટ હોય, એની સાથે થોડી ટ્રીટમેન્ટ, થોડાક અમારા જેવા કોઈ કોઈ ધક્કો મારે હોય. આજે ગુજરાતીની અંદર કોલમ લખનારા લોકો કે કેટલાક તેજસ્વી પત્રકારો, જ્યાં જ્યાં મને સ્પાર્ક દેખાણો હોય, મારા કોઈ સારા વાંચકને મેં કંઈક પ્રમોટ કરવાની કોશિશ કરી હોય તો મારું કામ આંગળી ચીંધવાનું હોય, હું એના માટે કંઈક ભલામણ કરું, હું એના માટે બે સારી વાત કરું, એને કંઈક જોબ મળે તો જોબ અપાવવાની કોશિશ કરું, પછી એના રસ્તે જ જવાનો હોય અને એમ જ હોવું જોઈએ. હું સતત દ્રોણાચાર્યની જેમ એના અંગૂઠાઓ કાપતો કાપતો ફરતો હોઉં કે મારી દક્ષિણા છે, મારી દક્ષિણા છે, અથવા તો મારું નામ એની સાથે જોડતો ફરું, એ મને યોગ્ય નથી લાગતો. એટલે એવું નથી કે ટેલેન્ટને પ્રમોટ કરવા માટે મને કોઈ તિરસ્કાર હોય. મેં તો બહુ ઉમળકાભેર એવો રસ લીધો છે. બહુ સરસ લાગે તો કોઈ વાંચકની કોઈ સરસ કવિતા મને લાગે તો હું ફેસબુક ઉપર કે બ્લોગ ઉપર તો મૂકું જ. ક્યારેક તો કોઈ સરસ રચના મેં મારા બ્લોગમાં, મારા લેખમાં ટાંકી દીધી હોય, કોલમમાં ટાંકી દીધી હોય, એને પૂછ્યા વગર, એને કહ્યા વગર, અને એને સરપ્રાઇઝ થાય, પ્લેઝન્ટલી સરપ્રાઇઝ થાય કે ભાઈ મેં તો તમને કહ્યું નથી કે મારું નામ લખો, આવું મેં કર્યું છે. એમને કંઈક જોબની જરૂર હોય તો એના માટે ભલામણ કરેલી છે. હા, સામી વ્યક્તિ મને બહુ એટલી સુપાત્ર ન લાગે અથવા તો પોલિટિકલ લાગે નેચર. ફિલ્મોની વાત કરીએ, પણ એક વાત હું તમને અટકાવીને ખાલી કરી દઉં, ફિલ્મોની વાત ઉપર જ આપણે આવીએ, પણ બહુ ઝડપથી. જે મૂળ પ્રશ્ન હતો કે હું કેમ આવું કંઈ મંચમાં કે પ્લેટફોર્મમાં, કે હું એને કહું છું એક્ટિવિઝમ. તમે જાતે કશુંક કામ કરો, કશુંક પ્રવૃત્તિ કરો. ઘણા લોકો એમ કહેતા હોય કે તમે જે વિષય ઉપર લખો એ જ વિષયની સામાજિક પ્રવૃત્તિ કેમ નથી કરતા. હું એનો જવાબ એમ આપતો હોઉં છું કે ભારતમાં વર્ષો પહેલા ઋષિઓ જંગલમાં રહેતા, એન્જોય કરતા, કામધેનુ ગાય રાખતા અને પત્નીઓ પણ રાખતા, પણ જંગલમાં રહેતા. શું કામ જંગલમાં રહેતા? કારણ કે વશિષ્ઠે અયોધ્યાની રાજગાદી સંભાળવાની ન હોય, જે બેસતા હોય એને માર્ગદર્શન આપવાનું હોય. હવે મારો રોલ ફિલોસોફરનો છે,
હું એક્ટિવિસ્ટના રોલમાં સરી પડીશ તો સારો કદાચ લેખક છે એ પણ ગુમાવવાનો થશે, અને સારો એક્ટિવિસ્ટ ક્યારેય મળશે જ નહીં, કારણ કે એનું ટેમ્પરામેન્ટ જુદું હોય, એનું ટિમ્બર જુદું હોય. તો એ જવાબ પૂરો કરીને હું ફિલ્મોની વાત ઉપર આવું. જી, ફિલ્મો વિશેની વિશેષ રુચિ ક્યાંક શોધવાનો પ્રયાસ હોય છે એમાંથી આટલું બધું છે? કારણ કે અગેન ફિલ્મો જોવે છે તો ફક્ત મનોરંજન માટે તો જય વસાવડા નહીં જોતા હોય, એ શ્યોર છે. ક્યારેક તો ફક્ત મનોરંજન માટે જો, ખબર જ હોય કે આમાં મનોરંજન જ માણવા જવાનું છે, જતી વખતે ટાઈમ પાસ માટે જઈએ છીએ એ માનસિક તૈયારી હોય, પણ નોટ ઓલવેઝ. જય જય વસાવડા સિનેમાને બહુ જ પ્રેમ કરે છે, જય વસાવડા શબ્દોને બહુ પ્રેમ કરે છે, જય વસાવડા રજનીશજીના વિચારોને બહુ પ્રેમ કરે છે, જય વસાવડા યુવાનોની સમસ્યાઓને પ્રેમ કરે છે, એને ઉકેલ આપવાને પણ જે પણ વિચારો આવે એને પ્રેમ કરે છે. પરંતુ આ દુનિયા જેને ખરેખર પ્રેમ શબ્દ નો અર્થ કરે છે, કોઈ યુવતી કોઈ છોકરી હજી સુધી જય વસાવડાને ગમી જ નથી, જય વસાવડા ખરેખર કોઈ સ્ત્રી પાત્રના પ્રેમમાં પડ્યા જ નથી? બિલકુલ આ સવાલ આપને પૂછાય, આપને પણ ગમે છે? અગેઇન ગુજરાતી સાહિત્યની આ ઇન્ડસ્ટ્રીમાં સલમાન ખાન તરીકે પણ જય વસાવડા, આ તો સારી ક્લબ છે. કારણ કે આમ જુઓ ને તો જે સિંગલ હોય, આપણે અપરિણીત કુંવાર એવી બધી માથાકૂટમાં ન પડીએ, પણ જે સિંગલ હોય ને એ લોકો અત્યારે પાવરફુલ પોઝિશનમાં છે. રાહુલ ગાંધી, નરેન્દ્ર મોદી, સલમાન ખાન તમે હમણાં યાદ કર્યો એ, એટલે ઘણા બધા આ ક્લબ બહુ અબ્દુલ કલામ મજબૂત મજબૂત માણસોની બનેલી ક્લબ છે. જયલલિતાથી માયાવતી સુધીને આવી જાય તમે ધારો તો એવા, એટલે એ તો ગમે એવું વિશેષણ છે. હવે જે મૂળ પ્રશ્ન છે એમાં એવું છે કે એવું નથી હોતું કે ન ગમે, મને તો ઉલટાની જરૂર કરતાં વધારે યુવતીઓ ગમતી હોય એવું બને. મેં તો ઘણી વખત ખુલીને બહુ મને ગમતી યુવતીઓ ઉપર, એટલે ધેટ મીન હિરોઈનો ઉપર પણ ખૂબ લખ્યું છે, અને કેટલાક લોકો નથી એ ગમતું કે તમે શું હરીફરીને. હું એમ કહું કે મને ફેમિનાઇન ફોર્મ ગમે છે, આઈ એમ એ સ્ટ્રેટ ગાય, તો મને ગમે સ્ત્રીઓને જોવી, એની બ્યુટીને વખાણવી પારખવી. અને બ્યુટી માત્ર અરીસા સામે જ ઉભવા માટે નથી હોતી, કોઈક કદર કરે કોઈક વખાણ કરે એની ભૂખ તો મેરેલિન મનરોને હતી, એટલે તો આર્થર મિલરને પણ, એક લેખકને. પણ હું આસ્તે આસ્તે એવું કહું છું કે એવું નથી હોતું કે નથી ગમતી, ગમી હોય પણ ઘણી વખત એમાં એવું હોય છે કે 50% ઓળખાણ હોય, એટલે હું માધુરી દીક્ષિતને ઓળખતો હોઉં પણ માધુરી દીક્ષિત મને ન ઓળખતી હોય. એવું મેરેજમાં પણ થતું હોય છે, લગ્ન જીવનમાં કે પ્રેમમાં પણ થતું હોય કે તમને 50% પ્રેમ હોય તો સામે વ્યક્તિને 50% પ્રેમ ન હોય. ઇન્ટરેસ્ટિંગ એવો પ્રસ્તાવ આવેલો હોય, બીકોઝ આ શો બહુ જ જાણીતો છે, દિલ ખોલીને અમારા ગેસ્ટ દિલ ખોલીને વાત કરતા હોય છે, કોઈ એવો જાણીતો પ્રસ્તાવ જે ખરેખર જાહેરમાં ચર્ચા કરી શકાય તેવો? મોટાભાગે આમાં મૂળ શું છે કે હું જાહેરમાં ચર્ચા એટલે ટાળતો હોઉં કે દરેક વ્યક્તિને પણ પોતાની એક જિંદગી હોય. મારી જિંદગી વિશે વાત કરવા કુલ મુખત્યાર છું, પણ જે વ્યક્તિઓ મારા જીવનમાં કોઈને કોઈ રીતે કનેક્ટેડ હોય, તમે કહ્યું એમ પ્રસ્તાવના કોઈ પણ પક્ષે, આ પક્ષે કે પેલા પક્ષે, એની જિંદગીનો માલિક હું નથી. એટલે પોઝિટિવલી ઓર નેગેટિવલી એની ચર્ચાઓ કરવાની એક ડિસન્સી એ ન જળવાય એવું મને લાગે. પ્રસ્તાવ આવ્યો હતો અથવા તો, અરે ઘણા બધા આવેલા છે, હું તમને બોલું, હું નામ આપ્યા વિના કહું, હા કર્યો તો પણ ખરો, કરો તો પણ ખરો, અને આવ્યા છે પણ ખરા, બરાબર. જે મને ગમતો હોય હું કરું, મને કોઈ કોઈ મને કોઈને હું ગમતો હોઉં કે એ કરે, આ તો નેચરલ રૂલ છે, બરાબર. પણ હવે પછી ઘણી વખત લોકો અટકી જતા હોય છે ત્યાં ત્યાં કે નહીં આમ જ, એટલે એવી પણ ઘટનાઓ બને. બેગ લઈને છોકરીઓ મારી ઘેર આવી ગઈ હોય રહેવા માટે એવું બનેલું છે, અને મેં એમને પાછી વળાવી હોય એવું નેચરલી બનેલું છે, નહીં તો ઘરમાં મળત જ, પણ એવું બન્યું છે. અને ઘણી બધી મિત્રો છે મારી, એવું નથી મારે કઈ કોઈ મિત્રો છે જ નહીં, મેરિડ હોય એવી પણ છે, યંગ છે અને સરસ ફ્રેન્ડ્સ છે, સાથે થોડો સમય વિતાવી શકાય, બહાર નીકળી શકાય, ક્યાંક નીકળી શકાય. આપણે ત્યાં એ બહુ સહજ નથી, બાકી દુનિયાભરમાં તો એ કંઈ બહુ સહજ. તમે પ્રેમ કરતા હોય એક વાત છે, મિત્રો રાખો એ બીજી વાત છે, અને કોઈની સાથે પ્રેમ કરો અને લગ્ન કરો એ ત્રીજી જ વાત છે. હવે ત્રીજી વાતવાળા બહુ લકી હોય છે કે જે પ્રેમ પણ કરે અને લગ્ન પણ કરે. કેટલાકમાં મારા મિત્રો પ્રેમ લગ્ન કરેલા એવું કહેતા હોય છે કે તો લગ્ન પછી એમ લાગે કે અનલકી છીએ, કે ક્યાં આની સાથે જ પ્રેમ છે અને આની સાથે લગ્ન છે. અગેન અગેન એક ટાઈમ થયો છે વિરામનો. દર્શક મિત્રો, અંતિમ તબક્કાની વાતો જય વસાવડા સાથેની એક વિરામ બાદ. લોકમંચ સાંજે 8 કલાકે. જય હો પુસ્તકમાં આપના પરિચયમાં એક વાક્ય લખ્યું છે, શાયદ આપે જ લખ્યું છે આપના પરિચયમાં, અંદરથી મુલાયમ અને બહારથી કઠોર. કદાચ ખોટું લખાઈ ગયું છે, અંદરથી કઠોર છે
અને બહારથી મુલાયમ, રિયલી ઇટ્સ અ ચોકલેટી ફેસ એન્ડ રિયલી આ ક્યાંક ક્યાંક ગલતીની શબ્દોની આગે પાછી થઈ ગઈ છે એવું લાગે છે. ના ના, એવું તો નથી. એટલા માટે કઠોર છે જ અંદરથી, અંદરથી મુલાયમ નથી. જય વસાવડો અંદરથી કઠોર છે, અધરવાઇઝ કઠોર બનવું પડે. આ શબ્દો, આ વિચારો કદાચ દુનિયા સામે મૂકવાની હિંમત ના થાય. ના, હું અંદરથી એવું તો ખરું કે હું સંવેદનશીલ તો છું ઘણી બધી બાબતોની અંદર, ઘણી બધી બાબતોમાં ફીલ થતું હોય, અને ક્યારેક ક્યારેક મેં એવું શેરે કરેલું છે. હું તમને એક એવું ઉદાહરણ આપું જે મેં ક્યારેય લખ્યું પણ નથી, ક્યાંય બોલ્યો પણ નથી, પણ આજે તમે પૂછ્યું એટલે તમને કહું. મારા ઘરની અંદર પુસ્તકો ખૂબ પડેલા હોય એને કારણે, એમ કે બહુ બધા ઉંદરોનો એનો ત્રાસ, એટલે એને કારણે નેચરલી મારે ઉંદરના પાંજરા મૂકવા પડે. હવે અમુક ઉંદરો પાંજરામાં પણ ના આવે, પેલા મોટા મોટા ઉંદરો. તો એક વખત મને એમ કે કહેવામાં આવ્યું કે પેલી ગુંદરવાળી પટ્ટી જે આવે એના ઉપર ઉંદર ચોંટી જાય, તમે ત્યાં રાખો જ્યાંથી પસાર થતા હોય જ્યાં. હવે અમારા ઘરમાં છછુંદર પણ ફરતું હોય, છછુંદર કંઈ મારા પુસ્તકોને કે કાગળને નુકસાન નથી પહોંચાડતું, એટલે છછુંદરની જિંદગીમાં દખલ દેવાનો મને હક નથી. તો એક રાતના હું તો 2-2.5 વાગે સુવાની મને ટેવ, એટલે ત્યારે હું એમ કે ઊભો થયો સુવા માટે, ત્યારે મેં તરફડતું છછુંદરે પટ્ટીમાં જોયું ગુંદરમાં. હવે એ મને બહુ એમ લાગ્યું કે આ જે કલ્પ્રિત નથી એને થયેલી સજા છે. હું કઠોર છું કેવી રીતે? એક જજ અને એક શિક્ષક હોય એવો, કે જે ગુનેગાર છે એને સજા થવી જ જોઈએ, જે વિદ્યાર્થી ઠોઠ છે એને ચોકડો પડવો જ જોઈએ એની નોટમાં, એને હું કંઈ માર્ક ના આપું. પણ જે છછુંદર મારા છાપા કાતરતો નથી એના માટે આ નથી. એવું નથી કે હું એટલો બધો સંવેદનશીલ છું, અતિશય મુલાયમ છું કે હું કે છટકું જ ન રાખું. જે ઉંદર મારા છાપા કાતરે છે એને કાઢવાનો હક છે મને ઘરમાંથી, પણ જે છછુંદર મને નડતું નથી એને કાઢવાનો મને હક નથી. એટલે નેચરલી ગુંદર એટલો પાકો હતો કે છછુંદર તરફડિયા મારે પણ એમાંથી નીકળે નહીં. મેં છરી લીધી, એમાંથી ધીરે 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 ગુંદર સાફ કર્યો. છછુંદરને ખ્યાલ આવ્યો કે આ ભાઈ આપણી મદદ કરવાના હશે, નહીંતર એની દાંત વધારે તેજસ્વી હોય છે મારા આંગળી કરતાં. અને એમાંથી બહાર નીકળું, એને મેં સાફ કર્યું, થોડું સાબુનું પાણી રેડ્યું એની ઉપર, અને પછી એને રવાના કર્યું. હવે છછુંદર તો ક્યાંય કહેવા નથી આવવાનું કે એની સાથે શું થયું, એ કોઈ પ્રેસમાં ઇન્ટરવ્યૂ આપવા નથી જવાનું. પણ જે મુલાયમવાળી વાત નીકળી એટલે મેં કહ્યું કે મને અંદરથી એવું સંવેદનાઓ ફીલ ઘણી થતી હોય છે. અત્યારના સમયના લેખકો બહુ બહુ ઓપન કોમેન્ટ જોઈએ છે મને, બહુ જ રિયલ. જય વસાવડા જે પોતે દિલથી વિચારે છે, અગેન એ જ બોલે છે, સત્ય જ કહે છે. જી, અત્યારે જેટલા પણ કોલમિસ્ટ છે, ડુ યુ ફીલ દેટ કે જે પ્રમાણે એમને પ્લેસમેન્ટ મળે છે, જે પ્રમાણે એમને બેનર મળે છે, જે લેબલ મળે છે, ખરેખર આર ધે ડિઝર્વ ફોર દેટ? સજ્જતા તો બહુ ઓછી છે. હું બધાની તો વાત નહીં કરું, કારણ કે મેં તમને અમુક તો નામે આપ્યા કે જેમને વાંચી વાંચીને હું મોટો થયો છું, જે ઘણું બધું લખતા હોય છે. પણ ઇટ ડિપેન્ડ્સ. મેં એવું જોયું છે કે મોટાભાગના લોકો ડેડલાઇનની મથામણમાં હોય છે. હું એવું હોઉં છું, બધી વખતે મારાથી પરફોર્મ થાય તો હું અરફન મોલા કહી જાઉં. એવો સુપરસ્ટાર હું નથી. ક્યારેક કોઈ ક્રિકેટર ગમે તેટલો સારો હોય તે દરેક વખતે એક સરખા રન ન કરી શકે, એટલે એવા ભ્રમમાં હું નથી કે હું દરેક વખતે સારું જ પરફોર્મ કરું છું. પણ મેં એવું જોયું છે કે મોટાભાગે કોલમિસ્ટ થવા માટે જે પ્રકારનો એક સર્વગ્રાહી અભિગમ, એક પ્રકારનું વાંચન, એક થોડું પ્રગતિશીલ ફોરવર્ડ થિંકિંગ હોવું જોઈએ. કોઈ પણ લેખક છે એ માત્ર બનનારી ઘટનાઓની જ વાત કરે એમ નહીં. આપણે લિંકનની ભાષામાં કહીએ તો સ્ટેટ્સમેન છે અને નેક્સ્ટ ઇલેક્શનનું નહીં, નેક્સ્ટ જનરેશનનું વિચારવાનું છે. એમ સારો લેખક છે એણે માત્ર એને જ જોવાનું કે અત્યારે શું માહોલ છે, અત્યારે શું ચાલે છે, કે મારા મનમાં આમ ચાલે છે એટલે હું આમ લખી નાખું. પહેલાં ચેક કરો. મેં એવું જોયું છે કે સાવ મન ભાવે એમ બધા પોતપોતાની રીતે લખતા હોય છે, અને કોઈ એ પ્રકારનું એક 360 ડિગ્રી એંગલ વાંચવું જોઈએ, વિચારવું જોઈએ, અમુક અભ્યાસ કરવો જોઈએ, રખડવું જોઈએ, અલગ અલગ અનુભવો લેવા જોઈએ, અને તમારાથી કાઉન્ટર મિકેનિઝમ, ભલે તમે બહુ જક્કી હો કે મારો આ જ મત છે, તમે એટલા બધા જિદ્દી હોય એ મત ઉપર, પણ એની કાઉન્ટર દલીલો શું છે તમારા મગજમાં તો ચાલવી જોઈએ, તો જ તમારી દલીલમાં જોર આવશે, વજન આવશે. એક વકીલની જેમ સામી પાર્ટીનો કેસ તમારે સ્ટડી તો કરી જ લેવો જોઈએ. નવા ઉગતા જે પણ કદાચ લેખકો છે, ડુ યુ ફીલ દેટ કે ક્યાંક રિંગ એને આ ફિલ્ડમાં આવતા રોકે છે, એવું લાગે છે ક્યારે પણ? ના, મને એવું નથી લાગતું. તો હું જ રોકાઈ ગયો હોત એવું જો હોત તો. અને આજે પણ જે લોકો નિયમિતપણે ડિસિપ્લિનથી કામ કરી શકે, કારણ કે ખૂબ સારું લખતા હોય પછી ડિસિપ્લિન પણ એક હોવી જોઈએ, દર અઠવાડિયે ડિલિવર કરવાની ડિસિપ્લિન. ઘણા લોકો સરસ લખે પણ પછી ડિસિપ્લિનની વાત આવે ત્યારે ગાયબ થઈ જાય. ઘણા લોકો ખૂબ શરૂઆતમાં સરસ પરફોર્મ કરે પણ પછી બર્નઆઉટ થઈ જાય, એટલું બધું લખવા માંડે, એટલું બધું ઠાલવી દે જેટલું હોય, કે પછી એમ લાગે કે હવે તો બીજું કંઈ એમની પાસે રહ્યું જ નથી નવું. પણ એવું નથી કે બધા કંઈ નવા આવ્યા કોઈ કંઈ કામ જ નથી કરતા. ઘણા લોકો કામ કરે છે, પોતપોતાની રીતે આગળ વધે છે. મારું બહુ સ્પષ્ટ મંતવ્ય છે કે આમાં કોઈ રિંગ જેવું કંઈ હોતું જ નથી. એકચ્યુઅલી અત્યારે ભારત આખામાં અને કોઈ પણ ફિલ્ડમાં, એમ નથી કહેતો માત્ર લેખનમાં, તમે સજ્જ હો, તમે ક્વોલિટીવાળું કામ રેગ્યુલરલી ડિલિવર કરી શકતા હો અને બીજી નો નોનસેન્સ, બીજી ખટપટમાં ન પડતા હો, તો તમારા માટે કોઈ પણ ફિલ્ડમાં જગ્યા છે જ. લોકો તો ગોતે છે આવા માણસોને, દીવો લઈને ગોતવા નીકળે છે, ટોર્ચ લઈને, હેલોજન લઈને ગોતવા નીકળે છે, આવા માણસો મળતા નથી.
શરૂઆતમાં કદાચ પૈસા ઓછા આપે તો પાછળથી તમારી વેલ્યુ એટલી થાય કે આપોઆપ પૈસા વધારે મળે. પણ લોકોને જ બીજી બાજુ નજર દોડાવવી હોય છે. લોકોને એમ થાય છે કે હું ગોડફાધર ગોતું, હું કોઈ રિંગનો સભ્ય બની જાઉં, હું કોઈની વિરોધમાં જાઉં, હું કોઈ જરા આમ તેમ ચાલબાજી કરું. એક વાત. બીજી વાત એ કે તમે એટલા ડેવલપ થાવ. હવે મોટાભાગના લોકો મને ઘણા બધા યંગસ્ટર્સ છે પોતપોતાના લખાણ મોકલાવતા હોય. હજી એક એવું સ્પેશિયલ ક્રિએશન કરવાનું એક ડ્રીમ પ્રોજેક્ટ હશે જ, હોય જ. કયો ડ્રીમ પ્રોજેક્ટ છે કે જે આ આ મારે કરવું છે, ભલે કદાચ એના માટે સમય લાગશે, 6 મહિના, વર્ષ, 2 વર્ષ, 5 વર્ષ, પણ મારે આ સમાજને આપીને જવું છે, એવું કોઈ ક્રિએશન વસાવડાનું કોઈ ડ્રીમ? હા હા, એવા એવા તો છે બે એવા પ્રોજેક્ટ તમે કહી શકો કે બે એવા કામ મારે કરવા છે. એક જે ભારત જે છે, વોટ ઇઝ ઇન્ડિયન કલ્ચર, એના ઉપર એટલા બધા ઓપિનિયન છે, એટલો બધો કેઓસ છે કે એ હવે જૂની નજરે જ બધું નહીં ચાલે. એને કોઈ રીડિફાઇન કરવું પડશે નવી નજરે અને વિથ ઓથેન્ટિસિટી, જ્યાં ગ્લોબલ લેવલે તમે એને મૂકી શકો. અત્યારે આપણે જે કહીએ છીએ તો આપણે જ વખાણ કરીને તાળીઓ પાડીએ છીએ, ગ્લોબલ લેવલે પણ એનું પ્રેઝન્ટેશન થાય. એવું આમ જુઓ તો સળંગ સૂત્ર કોઈ ભારતનો ઇતિહાસ નથી. આપણે આપણા જ ઇતિહાસ બાબતે ખાસ્સા બેદરકાર છીએ. કથાઓ છે આપણી પાસે, વાર્તાઓ છે. સળંગ સૂત્ર એક ઇતિહાસ, એક હિસ્ટ્રી ઓફ ઇન્ડિયન. અને બીજો ધ વેલ્યુ ફ્રોમ ધ સિનેમા, ફ્રોમ ધ એન્ટરટેનમેન્ટ ફિલ્ડ. આપણે લોકો એવું જ માનીએ છીએ કે બધું વેલ્યુઝ છે માત્ર પુસ્તકોમાં હોય, એ તો હોય જ છે પુસ્તકો, કે મને કોઈ એવી બાબત નથી. હું તો દર મહિને 1000 રૂપિયાના પુસ્તકો ખરીદું છું અને ભેટમાં આપી દઉં છું ઘણી વખત તો લોકોને. પણ મેં એક વિચાર્યું છે કે સિનેમા છે ને, આપણે ત્યાં અણમાનીતી રાણી ગણવામાં આવી છે, લોકોને એન્ટરટેનમેન્ટ તરીકે અલગ નજરિયાથી જોવામાં આવે છે. રાઈટ. ખરેખર આપ એમાંથી અલગ એક ડેપ્થમાંથી કંઈક નવી વસ્તુ શોધીને સોસાયટી સામે મૂકવા માંગો છો કે સિનેમા પણ આ રીતે, એક્ઝેક્ટલી, એક એજ્યુકેશનની એક સ્કૂલ છે, લાઈફમાં તમને એક અલગ રીતે હેલ્પફુલ થશે. થેન્ક યુ વેરી મચ. જય જી. ખૂબ મજા પડી, ફૂલી એન્જોય. ટાઈમ ઓછો પડ્યો છે. આઈ વિશ કે ફરીવાર અમદાવાદ આવો ત્યારે ચોક્કસ પકડીશું સેકન્ડ પાર્ટ માટે. દર્શક મિત્રો, આવતી ખાસ મુલાકાત જય વસાવડા સાથે ફરી મળીશું નેક્સ્ટ એપિસોડમાં એક નવા અતિથિ સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. થેન્ક યુ વેરી મચ. થેન્ક્સ લોટ.